માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં। તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો મિત્રો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો ચાલુ કરીએ। તો ડેમો વિડીયો જોઈ લો। હું બદલી નાખી મારી પોતાની જાતને આ 2026 ના નવા વર્ષમાં। જે મારો નાકામયાબીનો છેલ્લો વર્ષ હતો ને એ ગયું। Once more! Once more! Once more! नहीं मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।